હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ અમીશા ફોર યુમાં। મિત્રો, ઘણીવાર આપણે ફોટા કે ઇમેજનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરવાની જરૂર પડતી હોય છે, તો એના માટે આપણે પીસીના કોઈ સોફ્ટવેર ફોટોશોપ અથવા તો મોબાઈલની એપ્લિકેશનનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ એમાં આપણે પરફેક્ટ રીતે બેકગ્રાઉન્ડ રિમૂવ કરી શકતા નથી અને ખૂબ વાર પણ લાગે છે। તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું કે કેવી રીતે આસાનીથી કોઈ પણ એપ્લિકેશન વગર આપણે મોબાઈલમાં પરફેક્ટ બેકગ્રાઉન્ડ રિમૂવ કેવી રીતે કરી શકીએ છીએ। પણ એના પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરો, જેથી અમારા તમામ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। કોઈ પણ ઇમેજ કે ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરવા માટે સૌપ્રથમ તો મિત્રો આપણે એક બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે અને તમારે ગૂગલમાં એક વેબસાઇટ સર્ચ કરવાની રહેશે, RemoveBeezy। જેવું તમે RemoveBeezy ગૂગલમાં સર્ચ કરાવશો એટલે આ રીતનું ઇન્ટરફેસ વાળું તમને પહેલી જ વેબસાઇટ જોવા મળશે, remove.beezy। એને તમારે ઓપન કરવાની રહેશે। જેવી તમે ઓપન કરશો એટલે તમને એનું હોમ પેજ આ રીતનું જોવા મળશે અને તેમાં લખેલું છે કે રિમૂવ ઇમેજ બેકગ્રાઉન્ડ 100% ઓટોમેટિકલી એન્ડ ફ્રી। એટલે આમાં કોઈ પણ ચાર્જ વગર તમે ફ્રીલી કોઈ પણ ઇમેજનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરી શકો છો। તો આપણે જોઈએ કે કઈ રીતે આપણે બેકગ્રાઉન્ડ રિમૂવ કરી શકીએ। તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે અપલોડ ઇમેજ। તો કોઈ પણ ઇમેજનું જેનું આપણે બેકગ્રાઉન્ડ રિમૂવ કરવાનું છે તે ઇમેજનો આપણે અહીં અપલોડ કરવાનો રહેશે। અહીં એક હું ઇમેજ અપલોડ કરું છું। તમે જોઈ શકો છો કે આ એક ડોગનો ઇમેજ મેં લીધો, તેને હું ઓકે આપું છું। થોડી જ વારમાં એ ઇમેજ અહીં અપલોડ થઈ જશે અને ઓટોમેટિકલી એનું બેકગ્રાઉન્ડ રિમૂવ થઈ જશે। તો તમે જોઈ શકો મિત્રો કે આ એક ઓરિજિનલ ઇમેજ છે અને આ એનો બેકગ્રાઉન્ડ રિમૂવ કરેલો ઇમેજ છે। તો આ ઇમેજને તમે ડાઉનલોડ પણ કરી શકો છો સીધું, અને ડાઉનલોડ કરી અને આપણે જોઈએ કે કઈ રીતનું છે। તો તમે જો મિત્રો જોઈ શકો છો કે આનું બેકગ્રાઉન્ડ તમારું રિમૂવ થઈ ગયું છે અને ખૂબ જ સારી રીતે પરફેક્ટલી એકદમ રિમૂવ થઈ ગયું છે આનું બેકગ્રાઉન્ડ। અને જો તમે આમાં કોઈ બેકગ્રાઉન્ડ એડ કરવા માંગતા હોય તો તમે અહીં એડિટનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી અને તમે અહીં કોઈ પણ આ સાઇટના જે ઇન્ટરફેસમાં જે બેકગ્રાઉન્ડ આપેલા છે તે પણ તમે અહીં સિલેક્ટ કરી શકો છો। હું અહીં એક બેકગ્રાઉન્ડ સિલેક્ટ કરું છું। તો થોડી જ વારમાં એ બેકગ્રાઉન્ડ આવી જશે અને તમે એ ઇમેજને પણ ડાઉનલોડ કરી શકો છો અને ડાઉનલોડ કરી અને તમે એને પણ જોઈ શકો છો। તો તમે જોઈ શકો છો કે પાછળ જે આપણું બેકગ્રાઉન્ડ હતું રિમૂવ થઈ અને આપણે જે નવું બેકગ્રાઉન્ડ સિલેક્ટ કર્યું છે તે આવી ગયું છે। તો આવી રીતે મિત્રો આપણે આસાનીથી માત્ર 2-5 સેકન્ડમાં જ કોઈ પણ ઇમેજનું બેકગ્રાઉન્ડ આપણે રિમૂવ કરી શકીએ છીએ। તમે બીજો પણ આપણે એક ઇમેજ જોઈએ। આ એક બર્ડનું ઇમેજ છે, તે આપણે અહીં અપલોડ કરશું। થોડી જ વારમાં સેમ અપલોડ થઈ જશે અને એનું બેકગ્રાઉન્ડ પણ ઓટોમેટિકલી રિમૂવ થઈ જશે। તો તમે જોઈ શકો મિત્રો કે આ આપણું ઓરિજિનલ ઇમેજ છે, તેમાં જે પાછળ પાણીનું બેકગ્રાઉન્ડ છે, અહીં તે પૂરું પાણીનું બેકગ્રાઉન્ડ આખું એ બધું રિમૂવ થઈ ગયું છે અને પરફેક્ટ રીતે અને ખૂબ આસાનીથી। તો મિત્રો, આવી રીતે આપણે આસાનીથી અને ઝડપથી સારી રીતે કોઈ પણ ઇમેજનું બેકગ્રાઉન્ડ આપણે રિમૂવ કરી શકીએ છીએ। તો મિત્રો, આશા રાખું છું કે તમને અમારો વિડીયો ખૂબ સારો લાગ્યો હશે। તો અમારા વિડીયોને લાઈક કરજો અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। આભાર, ધન્યવાદ।